દિવાળી આવી ગઈ છે। દિવાળીમાં આપણા બધાના ઘરે અલગ અલગ સ્નેક્સ ફરસાણ તો બધા જ હોય છે। આજે હું તમારી સાથે એકદમ નવી રીતથી મીઠા ઘૂઘરા બનાવવાની રેસીપી શેર કરીશ। તમે ક્યારે પણ આ રીતે ઘૂઘરા ન બનાવ્યા હશે। જો તમે એકવાર બનાવશો અને કોઈ ખાશે તો એ ચોક્કસથી તમારા વખાણ જરૂરથી કરશે। હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ક્રિસ્પી, જેનું એક એક લેયર ખારીની જેમ અલગ થઈ જાય। રિઝલ્ટ તમારી સામે જ છે, તમે જોઈ શકો છો। સાંભળ્યું ને? આટલા સરસ ક્રિસ્પી, જેના એક એક લેયર તમે જોઈ શકો છો અંદરથી અલગ છે, એવા ક્રિસ્પી આપણા ઘૂઘરા બનીને તૈયાર થશે। પણ આના માટે તમારે મારી આખી રેસીપી એન્ડ સુધી જોવી પડશે। બધું સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો તમારા ઘૂઘરા પણ એકદમ આ જ રીતે બનીને તૈયાર થશે અને તમારા બધા વખાણ પણ કરશે। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોવ તો નીચે આપેલું રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો। તેમાં ઓલ સિલેક્ટ કરજો, જેથી તમને મારા આવા જ બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। મીઠા ઘૂઘરા બનાવવા માટે આપણે એક બાઉલમાં 1 કપ મેંદો લઈશું। મેંદો એડ કરશું। ત્યારબાદ આપણે 1 ટેબલસ્પૂન સૂજી એડ કરશું। જે અહીંયા જાડી સૂજી આવે છે મોટી, એ આપણે મોટા દાણાવાળી સૂજી લીધી છે, આપણે 1 ટેબલસ્પૂન એડ કરવાની છે। ત્યારબાદ તેમાં ચપટી મીઠું એડ કરવાનું છે। કોઈ પણ સ્વીટમાં થોડું મીઠું એડ કરીએ તો એનો સ્વાદ બમણો થઈ જાય છે। સરસ મિક્સ કરી લઈશું। ત્યારબાદ આપણે તેમાં 2 ટેબલસ્પૂન ઘી એડ કરશું મોણ માટે। અહીંયા આપણે ઘી લેશું તો એનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે, એકદમ ખસ્તા અને બધા જ લેયર અલગ અલગ થશે। તો બને તો તમારે ઘી લેવું, અધરવાઇઝ તમારે જો તેલ લેવું હોય તો તમે તેલ પણ લઈ શકો છો। આપણે ઘીને લોટમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। બ્રેડ ક્રમ્સ જેવું ટેક્સચર આવી જશે અને આ રીતે બાઇન્ડ કરીએ તો બાઇન્ડ પણ થઈ જાય છે। એનો મતલબ આપણું મોણ એકદમ પરફેક્ટ છે। હવે આપણે થોડું થોડું પાણી એડ કરી કઠણ લોટ બાંધી દેવાનો છે। અહીંયા મેં અડધો કપ પાણી લીધું છે, જરૂરિયાત મુજબ આપણે એડ કરતા જઈશું અને એકદમ સ્મૂથ કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું। તમે જોઈ શકો છો અહીંયા મેં લોટ બાંધી દીધો છે, કઠણ છે। હું તમને નજીકથી પણ એનું ટેક્સચર બતાવી દઉં તો આપણો આ ટાઈપનો લોટ હોવો જોઈએ। આ લોટ બાંધવામાં મેં અડધો કપ પાણી લીધું હતું, તમે જોઈ શકો છો 4 થી 5 ચમચી પાણી આપણું બચી ગયું હશે। હવે આપણે કવર કરીને 15 મિનિટ રેસ્ટ આપશું ડોને। ઘૂઘરામાં એકદમ સરસ લેયર બને ખારીની જેમ, એના માટે આપણે એક વાડકીમાં કોર્નફ્લોર એડ કરશું, 1.5 ચમચી એડ કરવાનો છે। ત્યારબાદ આપણે તેમાં રાઈસ ફ્લાવર એટલે ચોખાનો લોટ એડ કરવાનો છે। અહીંયા ચોખાનો લોટ હું 2 ચમચી એડ જો કોર્નફ્લોર ના હોય તો રાઈસ ફ્લાવર એડ કરવો, અને રાઈસ ફ્લાવર ના હોય તો તમે કોર્નફ્લોર એડ કરી શકો છો, અને 2 તમારી પાસે હોય તો આ રીતે બેનું કોમ્બિનેશન લેવાનું છે। ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી ઘી એડ કરશું। ઘી એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। મને થોડું ઘી ઓછું લાગે છે એટલે વધુ હું અડધી ચમચી ઘી એડ કરું છું અને એકદમ સારી રીતે આપણે ફેટી લેવાનું છે। આપણું એકદમ સરસ મિક્સર બનીને તૈયાર થઈ ગયું છે, સ્મૂથ છે। આપણે એને ટર્ન કરીએ તો પણ એ નીચે પડતું નથી, આ ટાઈપનું મિક્સર આપણું હોવું જોઈએ। હવે આપણે એક પેન લઈશું, પેનમાં આપણે ઘી ગરમ કરવા મૂકશું, 1 ટેબલસ્પૂન એડ કરશું। અહીંયા આપણે સ્ટફિંગ તૈયાર કરીએ છીએ ઘૂઘરા માટેનું। ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તમારી ચોઈસના ડ્રાય ફ્રૂટ્સ એડ કરવાના છે। અહીંયા મેં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે મિક્સમાં, તમારી પાસે જે પણ અવેલેબલ હોય એ તમે લઈ શકો છો, અને એની ક્વોન્ટિટી પણ તમારે વધારવી ઘટાડવી હોય તો પણ કરી શકો છો। 2 મિનિટ રોસ્ટ કર્યા બાદ આપણે ડ્રાય ફ્રૂટ્સને બાઉલમાં કાઢી લઈશું અને એને ઠંડા થવા માટે મૂકી દઈશું। હવે આપણે એ જ પેનમાં અને એ જ ઘીમાં 1/4 કપ રવો લીધો છે। રવાને આપણે શેકી લેવાનો છે। રવાને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમને લો રાખીશું અને લો ફ્લેમ ઉપર રવાને આપણે સારી રીતે શેકી લેવાનો છે। એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે। આ પ્રોસેસને કરતાં 4 થી 5 મિનિટ થશે લો ફ્લેમ ઉપર। રવાને શેકતા મને 4 થી 5 મિનિટ થઈ ગઈ છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો। હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરશું અને એક મિક્સિંગ બાઉલમાં આપણે શેકેલા રવાને ટ્રાન્સફર કરી દઈશું।
હવે આપણે ફરીથી પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકશું અને ગેસની ફ્લેમ લો રાખી અહીંયા 1/4 કપ જેટલું મેં સૂકા નારિયેળનું ખમણ લીધું છે, એ આપણે રોસ્ટ કરી લઈશું. આપણે કન્ટિન્યુઅસ હલાવતા જઈશું. નારિયેળનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરવાનું છે. તમે જોઈ શકો છો નારિયેળના ખમણનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે 1 ટેબલસ્પૂન ખસખસ એડ કરશું. ખસખસને અને ટોપરાના ખમણને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી અને શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો કોપરાનું ખમણ અને ખસખસ સારી રીતે શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમને બંધ કરી આને પણ આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. જેમાં આપણે રવો એડ કર્યો હતો એ જ બાઉલમાં આપણે કાઢી લેવાનું છે. હવે આપણું રવો અને નારિયેળનું ખમણ શેકાઈ ગયું છે. આપણા ડ્રાયફ્રૂટ પણ શેકાઈ ગયા છે. હવે આપણે ડ્રાયફ્રૂટ્સ ઠંડા થઈ ગયા છે. ડ્રાયફ્રૂટ્સને આપણે અધકચરા ક્રશ કરી લેવાના છે ખાણી દસ્તામાં. જો તમારે મિક્સિંગ બાઉલમાં એને ગ્રાઇન્ડ કરવા હોય તો તમે એ પણ કરી શકો છો, પણ શેકાઈ ગયા છે એટલે આસાનીથી આ રીતે ખાણી દસ્તામાં પણ ક્રશ થઈ જશે. તમે જોઈ શકો છો. આ નટ્સને પણ આપણે મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે જાયફળનો પાવડર એડ કરશું. જાયફળને એમાં ગ્રેટ કરી લીધું છે, એને આપણે એડ કરશું. એપ્રોક્સિમેટલી અડધી ચમચી હશે. ત્યારબાદ આપણે ઇલાયચી પાવડર એડ કરશું. 3 ટેબલસ્પૂન દળેલી ખાંડ એડ કરશું. ખાંડની ક્વોન્ટિટી તમે જેટલું પણ ગળ્યું ખાતા હોય એના બેઝ ઉપર તમે એડ કરી શકો. હાથથી આપણે એકદમ સારી રીતે બધા જ ઇન્ગ્રીડિયન્ટ મિક્સ કરી લઈશું. તો આપણું સ્ટફિંગ એકદમ પરફેક્ટલી બનીને તૈયાર છે. હવે આપણા ડોને ચેક કરી લઈએ. ડોને આપણે સારી રીતે મસળવાનો છે 1 મિનિટ. એના માટે આપણે થોડું ઘી અપ્લાય કરશું એના ઉપર અને 1 મિનિટ સુધી આપણે એકદમ સારી રીતે ડોને મસળીને સ્મૂથ બનાવી દઈશું. ડો આપણો એકદમ સારી રીતે સ્મૂથ થઈ ગયો છે. હવે આપણે આ ડોમાંથી 3 પોર્શન કરવાના છે. તેના માટે આપણે ડોને પહેલાં આ રીતે સિલિન્ડ્રિકલ શેપ આપી દઈશું અને એમાંથી આપણે નાઇફના હેલ્પથી 3 ઇક્વલ પાર્ટ કરી લઈશું. હવે આપણે એક પોર્શન લઈશું. 2 હાથ વડે આ રીતે રોલ કરી ફ્લેટ કરી ગોળનું બનાવશું અને આપણે એની મોટી રોટલી વણીને તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આપણી રોટલી વણાઈ છે. આપણે કોઈ પણ એક્સ્ટ્રા લોટ કાં તો તેલ લગાવવાની જરૂર નથી પડી. તો લોટ બાંધતા વખતે ખાસ ધ્યાન રાખવાનું. આપણે આ ટાઈપનો લોટ બાંધવાનો છે અને આપણે થોડી પતલી રોટલી વણીને તૈયાર કરી લઈશું. આપણે રોટલીને પ્લેટમાં ટ્રાન્સફર કરશું અને એવી જ રીતે મેં બીજી 2 પણ વણીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો. એની સાઇઝ આપણે બને તો ઇક્વલ રાખવાની. હવે આપણે એક રોટલીને પાટલા ઉપર રાખીશું અને તેના ઉપર તૈયાર કરેલું આપણું જે સાટો હતો, અને સાટા કહેવામાં આવે છે મરાઠીમાં, તો આપણે આ મિક્સરને આપણે હાથથી રોટલી ઉપર લગાવતા જઈશું. એકદમ સારી રીતે ઇક્વલી બધી જગ્યાએ લગાવવાનું છે ને સ્પેશિયલી કોર્નર ઉપર પણ. એક રોટલી ઉપર અપ્લાય થઈ જાય ત્યારબાદ આપણે બીજી એક રોટલી લઈશું અને એના ઉપર આપણે આ રીતે રોટલીને મૂકી દઈશું અને લેયર બનાવશું. રોટલી એકદમ સારી રીતે પ્લેસ થઈ જાય ત્યારબાદ આપણે ફરીથી આપણું જે મિક્સર હતું એ આના ઉપર અપ્લાય કરી દઈશું. એ અપ્લાય થઈ જાય ત્યારબાદ આપણે ત્રીજી લેયર બનાવીશું રોટલીની અને આ લેયર ઉપર પણ આપણે આ રીતે મિક્સર લગાવી દેવાનું છે. તો આપણી 3 રોટલીની લેયર બનીને તૈયાર છે. હવે આપણે ફોલ્ડ કરવાનું છે. તો એક સાઈડથી ફોલ્ડ કરી આપણે ફરીથી આ મિક્સર લગાવવાનું છે જેથી આપણો રોલ ખુલે નહીં. ત્યારબાદ આપણે આ રીતે ફોલ્ડ કરતા જઈશું અને પ્રેસ કરતા જઈશું. આ રીતે આપણે પ્રેસ કરી ફોલ્ડ કરીને આપણો રોલ તૈયાર કરવાનો છે. હું અહીંયા તમને એક સ્ટેપ ડિટેલમાં બતાવું છું જેથી તમે જ્યારે બનાવો ત્યારે તમારા ઘૂઘરા પણ મારા જેમ એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થાય. હવે આપણે રોલ જ્યારે એન્ડ ઉપર પહોંચે ત્યારે ફરીથી આ કોર્નર ઉપર આપણે મિક્સર અપ્લાય કરી અને એકદમ ટાઈટ વાળી દેવાનો છે જેથી ખુલે નહીં. ટાઈટ વળાઈ જાય ત્યારબાદ આપણે એને હાથ વડે આ રીતે રોલ કરતા જઈશું અને થોડોક લાંબો કરશું. તો અહીંયા મેં રોલને લાંબો કરી દીધો છે.
હવે આપણે નાઈફના હેલ્પથી તમારે જે સાઇઝના ઘૂઘરા કરવા હોય એ સાઇઝના આપણે લુવા બનાવીને તૈયાર કરી લઈશું। તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધા જ લુવા કાપીને તૈયાર કરી લીધા છે। આ રીતે અંદર એક એક લેયર તમને દેખાશે। હવે આપણે એક લુવો લઈશું અને એને ક્રોસમાં આ રીતે આપણે ફ્લેટ કરવાનો છે, દબાવીશું। તમે જોઈ શકો છો ક્રોસમાં ઉપરથી પ્રેશર નથી આપવાનું, આપણે હથેળીથી ક્રોસમાં આપવાનું છે। ત્યારબાદ આપણે એને પૂરી વણી લઈશું। પૂરીની થિકનેસ આપણે મીડિયમ રાખવાની છે, બહુ વધારે પડતી જાડી અને બહુ વધારે પડતી પતલી ન હોવી જોઈએ। પૂરી વણાઈ જાય ત્યારબાદ આપણે તેમાં સ્ટફિંગ એડ કરશું। સ્ટફિંગની ક્વોન્ટિટી તમારી પૂરીની સાઇઝ ઉપર ડિપેન્ડન્ટ છે। મારી પૂરીની સાઇઝ નાની છે માટે એપ્રોક્સિમેટલી હું 1 ચમચી સ્ટફિંગ એડ કરીશ। હાથ આપણે આ રીતે રાખશું જેથી કોર્નર ઉપર સ્ટફિંગ ના જાય। સ્ટફિંગ એડ થઈ જાય ત્યારબાદ આપણે એની કોર્નર ઉપર પાણી લગાવીશું। તમારે દૂધ યુઝ કરવું હોય તો તમે દૂધથી પણ ઘૂઘરાને સીલ કરી શકો છો। કોર્નરમાં પાણી અપ્લાય થઈ જાય ત્યારબાદ આપણે ઘૂઘરાને એક સાઈડથી લઈ લઈશું અને આ રીતે આપણે બીજી સાઈડથી પણ લઈને બે સાઈડ એની આપણે આ રીતે સ્ટીક કરતા જવાનું છે। એકદમ આસાનીથી તમારા ઘૂઘરા બની જશે। તમે જો આ રીતે ફોલો કરશો મેથડ તો એકદમ સરસ બનશે। હવે આપણે ઘૂઘરાને સાઈડને સીલ કરવા માટે હું અહીંયા ફોર્કનો યુઝ કરું છું। જો તમને કાંગળી વાળવી હોય તો તમે હાથથી એ પણ વાળી શકો છો। મેં જ્યારે તીખા ઘૂઘરાની રેસીપી શેર કરી હતી ત્યારે મેં હાથથી એ રીતે કાંગળી વાળી હતી, તમે એ રેસીપી પણ ચેક કરી શકો છો। પણ જો તમને ના આવડતું હોય તો આ એકદમ સરળ રીત છે, આમ પણ ખૂબ સરસ લાગે છે। તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ઘૂઘરો બનીને તૈયાર છે। અત્યારે તમને લેયર્સ ના દેખાશે પણ તમે જ્યારે એને ફ્રાય કરશો ત્યારે તમારા એક એક લેયર છૂટા થશે। તો એ જ રીતે મેં બધા જ ઘૂઘરા બનાવીને તૈયાર કરી લીધા છે। હવે આપણે ઘૂઘરાને ફ્રાય કરીશું। તેના માટે મેં તેલને ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ આપણું મીડિયમ ગરમ હોવું જોઈએ। ગેસની ફ્લેમને લો રાખવાની છે અને આપણે 3 થી 4 ઘૂઘરા તેલમાં એડ કરી દઈશું। ધ્યાનમાં રાખવાનું છે જો તેલ વધારે પડતું ગરમ હશે તો ઘૂઘરા ઉપર તમારા બબલ્સ આવી જશે, માટે આપણે ઘૂઘરાને લો ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે। 2 થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો ઘૂઘરાનો કલર ચેન્જ થવા લાગ્યો છે। આ રીતે આપણે સાઈડને ચેન્જ કરતાં કરતાં ઘૂઘરાને ફ્રાય કરી લેવાના છે। ઘૂઘરાને ફ્રાય કરતાં એપ્રોક્સિમેટલી 6 થી 7 મિનિટનો ટાઈમ લાગશે લો ફ્લેમ ઉપર, તો બિલકુલ પણ ઉતાવળ ના કરવી। તો મને 6 થી 7 મિનિટ ફ્રાય થતા થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર અને આપણા લેયર પણ એક એક છૂટા પડી ગયા છે। ઘૂઘરાને આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી આવી જ રીતે બધા જ ફ્રાય કરી લઈશું। તો અહીંયા મેં બધા જ ઘૂઘરા ફ્રાય કરી લીધા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા લેયર્સ આવ્યા છે। તમે એકવાર આ રીતે બનાવીને ખાશો ને તો એક એક લેયર તમારા મોઢામાં મૂકતા જ પીગળી જશે અને સાથે સાથે જો તમે તમારા ફ્રેન્ડ્સ ફેમિલીને ખવડાવશો તો 100% પૂછશે કે તમે આ કઈ રીતે બનાવ્યા। તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો અને કેવા બન્યા છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। દિવાળીમાં બીજા આવા જ સ્નેક કઈ રીતે બનાવવા એની રેસીપી મેં ઓલરેડી શેર કરી છે, તમને હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ચેક કરી શકો છો। એકદમ ટેસ્ટી અને સરળ રીતે સ્નેક બનશે ઘરે, તો તમે એ પણ જરૂરથી જોજો અને ઘરે બનાવજો। જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।